હાય ફ્રેન્ડ્સ, ગુજરાતી ફૂડીમાં તમારું સ્વાગત છે. આપણે દિવાળીના નાસ્તાઓ ખાઈ ખાઈને કંટાળી ગયા છીએ, તો આપણને કંઈક અલગ ખાવાની ઈચ્છા થાય છે. તો આજે આપણે એવી જ એક સરસ મજાની રેસીપી બનાવવાના છીએ, જેનું નામ છે ગોલ્ડ કોઈન. તો ચલો જોઈ લઈએ કેવી રીતે બને છે ગોલ્ડ કોઈન. એના માટે આપણે અહીંયા 2 ચમચી તેલ લઈએ છે. એમાં 1 ચમચી આપણે આદુ અને મરચાંની પેસ્ટ એડ કરીએ છીએ. અહીંયા મેં પેસ્ટ નથી કરી, અધકચરા વાટ્યા છે. એક ઝીણો સમારેલો કાંદો લઈએ છે. એક ઝીણું સમારેલું શિમલા મરચું લઈએ છે. એક ઝીણું સમારેલું ગાજર લઈએ છે. હવે એને સાતળી લઈએ 1 થી 2 મિનિટ માટે. હવે એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીએ છે અને ફરી 1 થી 2 મિનિટ માટે આપણે એને સાતળી લઈએ છે. હવે એમાં આપણે 1 ચમચી પીઝા પાસ્તા મસાલો લઈએ છે. હવે એમાં આપણે 1 ખમણેલું અને બાફેલું બટેટું લઈએ છે. પચાસ ગ્રામ ખમણેલું પનીર એડ કરીએ છે. તમે આમાં ચીઝ પણ એડ કરી શકો છો. ગોલ્ડ કોઈનનું ટોપિંગ તૈયાર છે. હવે એને ઠંડુ કરી લઈએ. બ્રેડની સ્લાઇસને મેં આવી રીતે ગોળ કટ કરી લીધી છે. હવે એના પર આપણે ટોપિંગ મૂકી દઈએ. અને એના પર આપણે કોર્નફ્લોરની સ્લરી લગાડીએ છીએ. અને ઉપરથી આપણે તલ એડ કરીએ છીએ. અને તલને પણ આવી રીતે થોડા પ્રેસ કરી લઈએ. આવી જ રીતે આપણે બધા રેડી કરી લઈએ. ગોલ્ડ કોઈનને આપણે શેલો ફ્રાય કરવાના છે. તો અહીંયા આપણે તેલ લઈએ છે. અહીંયા મેં 2 થી 3 ચમચી જેટલું તેલ લીધું છે. હવે આપણે એમાં ગોલ્ડ કોઈનને મૂકી દઈએ. એક સાઈડ ગોલ્ડન બ્રાઉન કલર થાય એટલે આપણે એને ફેરવી દઈએ છે. એક સાઈડ ગોલ્ડન કલર આવી ગયો છે. હવે આપણે એને પલટાવી દઈએ. ગોલ્ડ કોઈનને આપણે બીજી સાઈડ શેકવા રાખી દીધા છે. તો આપણે 2 ચમચી જેટલું તેલ એડ કરીએ છે. ગોલ્ડ કોઈન તૈયાર છે. હવે એને સર્વ કરી લઈએ. ગોલ્ડ કોઈનને સર્વ કરીએ. તો તૈયાર છે સરસ મજાના ગોલ્ડ કોઈન. મળીએ નવી રેસીપી સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.